રેસીપી મોજ। તો આજે આપણે બનાવવાના છે સરગવાની ભાજી। તો ચાલો મિત્રો શરૂ કરીએ। ચાલો। ચાલો મિત્રો, આપણે આ સરગવો જે લીધો છે ઘારીલ્યો એને આપણે પહેલા શેકી નાખવાનો છે। જેમ તમે આપણે ભરતા શેકી એવી રીતે શેકવી નાખવાનો છે। આવી રીતે શેકી નાખવાનો છે। હવે આને આપણે શેકાવા દઈશું। તો મિત્રો આપણે સરગવો જે શેકવા મૂક્યો એ શેકાઈ ગયો છે। હવે આપણે કાઢી લઈએ। સરગવાની સાથે આપણે બટાટા પણ આ શેકી નાખવાના છે। આમાં મૂકી દઈએ આપણે। તો આ મિત્રો હવે આપણે બટાટા શેકાય ત્યાં સુધીમાં આપણે આ જે મટીરિયલ બધું આટલી વસ્તુ લેવાની છે। લસણ, ટમેટા, લીંબુ, કોથમરી અને ડુંગળી। તો આટલી વસ્તુ આપણે લઈ લેવાની છે। તો બટેટા શેકાય ત્યાં સુધીમાં આપણે આને કાપીને કમ્પ્લીટ કરી નાખીએ। તો મિત્રો આપણે બધી વસ્તુ આપણે કપાઈ ગઈ છે। હવે આપણે જે સરગવો શેકીને બટાટા શેકીને છે બંને વસ્તુ શેકી નાખ્યું છે। તો હવે એને આપણે ખોલીને કમ્પ્લીટ કરી નાખીએ। મિત્રો આપણે સરગવાના આવી રીતે સીરિયા પાડી અને આ જે અંદરનું મટીરિયલ આવે ને એ આપણે ઘરે જ બધો લઈ લેવાનો છે આ ભાજી બનાવવામાં। જો આવી રીતે આપણે બધું અંદરથી લઈ લેવાનું છે। એક આપણે લઈ લેવાનું છે। તો આ મિત્રો આપણે આ બટાટાને પણ સારી રીતે આવી રીતે ફોલીને કમ્પ્લીટ કરી નાખવાનું છે। અને આ મિત્રો તમે પાઉંભાજી તો ખાધી છે પણ આ સરગવાની ભાજી નહીં ખાધી હોય તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો। આવી રીતે આપણે ફોલીને કમ્પ્લીટ કરી નાખવાનું છે। હા મિત્રો હવે આપણે બધું આપણે સરગવાની અંદરલી બધું મટીરિયલ કાઢી લીધું, બટાટાનું બધું મિક્સ કરી નાખ્યું છે। હવે આને આપણે સાવ ચૂંદો કરી નાખવાનો, જે આપણે ભાજીમાં કરીએ એ રીતે। મિત્રો હવે આપણે સરગવા બટાટાનું જે મટીરિયલ મિક્સ કરતા હતા એ કમ્પ્લીટ થઈ ગયું છે। તો હવે આપણે પાટીઓ મૂકીને શરૂઆત કરી દઈએ। તો ચાલો મિત્રો આપણે પહેલાં તેલ નાખી દઈશું। હા મિત્રો હવે આપણે તેલ ગરમ થયા ત્યારબાદ આપણે જીરું નાખી દઈશું। જીરું નખાઈ જાય ત્યારબાદ આપણે મીઠા લીમડાના જે પત્તા છે એ નાખી દેવાના છે। મીઠા લીમડાના પાન નાખી દઈએ ત્યારબાદ આપણે જે ડુંગળી લીધી છે તે આપણે નાખી દેવાની છે। ડુંગળી નખાઈ જાય ત્યારબાદ આપણે એને મિક્સ કરી નાખવાનું છે। આપણે ધીમા તાપે આપણે આવી રીતે ખાવા દેવાનું છે। હા મિત્રો આપણે ડુંગળી આ જે થોડી પકડી ગઈ છે ત્યારબાદ આપણે લીલું લસણ લીધું છે એ નાખી દેવાનું છે। એ થોડુંક મિક્સ કરી નાખવાનું। હવે મિત્રો આપણે અદરક પણ આરે નાખી દેવાની છે। અદરક નખાઈ જાય થોડું મિક્સ કરી નાખીશું। આપણે હવે હિંગ નાખી દઈશું। આપણે હિંગ નખાઈ જાય ત્યારબાદ આપણે ધાણા જીરું નાખી દઈશું। ધાણા જીરું નખાઈ જાય પછી હળદર નાખી દઈશું। પછી મરચું નાખી દેવાનું છે, કાશ્મીરી સ્વાદ અનુસાર મરચું નાખી દેવાનું છે। આપણે મિક્સ કરી નાખીશું થોડું। ત્યારબાદ આપણે પાણી નાખી દેવાનું છે। પછી આપણે આની અંદર ટમેટા નાખી દેવાના છે। ટમેટા નાખ્યા બાદ અનુસાર આપણે મીઠું નાખી દેવાનું છે। સ્વાદ અનુસાર થોડોક ગોળ નાખી દેવાનો છે।
તો આ મિત્રો આપણે જે આખા ધાણા છે એ પણ આપણે આની અંદર થોડાક નાખી દેવાના છે. તો આ મિત્રો હવે આપણે ગ્રેવી પાકી ગઈ છે. હવે જે આપણે જે મોલું મટીરિયલ કમ્પ્લીટ કર્યું હતું સરગવાનું અને બટાટાનું એ આપણે નાખી દેવાનું છે. હવે આવી રીતે નાખી દેવાનું છે અને ધીમે ધીમે પછી આપણે હલાવીને કમ્પ્લીટ કરી નાખીએ. બસ હવે મિત્રો આ આપણે જે રેસીપી બનાવી છે ફક્ત હવે 2 મિનિટમાં આપણે તૈયાર થઈ જશે. થોડુંક આપણે સડવા દેવાનું છે. આવી રીતે મેં રેસીપી લગભગ 99% ક્યારેય નહીં ખાધી હોય, અને ખાધી હોય તો મિત્રો તમે કહેજો કે કેવી લાગે છે અને વિડીયોમાં મિત્રો બનાવી દેજો. તો હા મિત્રો, હવે આ રેસીપી મેં બનાવી છે અને મિત્રો તમે પણ બનાવો અને આ રેસીપી કેવી લાગે છે એ તમે અમને કમેન્ટમાં જણાવજો. અને કયા કયા ગામથી જોવો છો, કયા કયા સિટીથી જોવો છો એ પણ મિત્રો અમને કમેન્ટની અંદર તમે જણાવજો. તો અમને પણ ખબર પડે કે અમારા મિત્રો કઈ કઈ જગ્યાએથી કોમેન્ટો કરે છે અને કઈ કઈ જગ્યાએથી જોવે છે. તો મિત્રો જુઓ તમે, હવે આપણે આ ગ્રેવી પણ મસ્તીની થઈ ગઈ છે. હવે આપણે ફક્ત 5 મિનિટ નહીં પણ ફક્ત 3 મિનિટ જેવું આપણે પાકવા દઈએ એટલે પછી કમ્પ્લીટ થઈ જાય. તો આ મિત્રો હવે આપણે ભાજી આ બનાવી છે એ તૈયાર થઈ ગઈ છે. તો આપણે એમાં સબ્જી મસાલો નાખી દેવાનો છે. સબ્જી મસાલો નાખ્યા બાદ તેમાં આપણે જે કોથમરી લીધી છે તે પણ નાખી દેવાની છે આપણે. બસ મિત્રો હવે આપણે આ તૈયાર જ છે. તો હાલ મિત્રો આપણે ભાજી તૈયાર થઈ ગઈ છે. એની અંદર આપણે થોડુંક લીંબુ નાખી દેવાનું છે એટલે સ્વાદ જોરદાર આવી જશે. અને હવે આપણે આ તૈયાર જ છે. તો હા મિત્રો, હવે આપણે રેસીપી આ તૈયાર થઈ ગઈ છે. ભાજી જે બનાવી આપણે સરગવાની. તો હવે મિત્રો આપણે આને સર્વ કરી લઈએ અને જણાવ્યું કે કેવી બની છે. બરોબર મિત્રો, હવે આપણે જે સરગવાની દિનેશભાઈ ભાજી બનાવી એ તૈયાર થઈ ગઈ છે. આપણે કોઈ દી મેં પણ નથી ખાધી ને તમે પણ નથી ખાધી, પણ આ જો ઘણી જૂની કહેવત છે કે તમે એ રીતે શેકીને બનાવો તો ભાજી બહુ સરસ થાય છે. તો અમારા મિત્ર પથુભા છે, બાપુ અમારા પણ મિત્ર અમારા છે, તો એને આજ આપણે કહેવાનું છે કે ટેસ્ટ કરે એને કેવી લાગે છે એ કહેવાનું છે. તો ચાલો પથુભાઈ ટેસ્ટ કરી લો. તમે લ્યો, તમે નજીક આપી દો. આ ચમચી છે તમતારે ચમચીથી ઉપાડો અને જેમ તમને મોજ આવે. કેમ બની છે? મસ્ત બની. તો દિનેશભાઈ તમે પણ ટેસ્ટ કરી લો. તો હા જબરદસ્ત આમ તો ભૂખે લાગી છે અને ભાજીની સુગંધ હારી છે. પછી આપણે હરખો ભાગ પાડી લઈએ. બરોબર ને? એક નંબર બની. તમે ટેસ્ટ મારજો, ખોટું નથી. બહુ મજા આવે. શેકેલી વસ્તુનો સ્વાદ જ અલગ છે. ચાલો મિત્રો, આ રેસીપી તમને અમારી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. અને આ મિત્રો, તમે કયા શહેરમાંથી જોવો છો અમારો વિડીયો એ પણ અમને કોમેન્ટમાં જરૂરથી લખજો. અને ગામડામાંથી જોતા હોય તો એ પણ લખજો. તો ચાલો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી રામ, જય હિન્દ.